હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું ગુજરાતી સ્ટાઇલ બટેટા પૌવાની રેસીપી। તો બધા જ પૌવા એકદમ સરસ છૂટા છૂટા બને તેની રીત સાથે આજે આપણે આ બટેટા પૌવા બનાવીશું। અને આ બટેટા પૌવાને તમે સવારે બ્રેકફાસ્ટમાં એકદમ ઝડપથી બનાવીને કે પછી સાંજે ડિનરમાં પણ બનાવીને ખાઈ શકો છો। બહુ જ ટેસ્ટી લાગશે। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો। અને હજી સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। સૌથી પહેલા આપણે પૌવા પલાળીને તૈયાર કરીશું। તો તેના માટે બાઉલમાં આ રીતે એક ચાળણી રાખીશું અને તેમાં 1.5 કપ પૌવા ઉમેરીશું। અને હવે ઉપરથી પાણી ઉમેરીને હાથેથી બધા જ પૌવાને ઉપર નીચે કરતા જઈને આપણે પલાળી દઈશું। તો આ રીતે આપણે પૌવાને ચાળણીમાં પલાળીશું એટલે બધા જ પૌવા આપણે એકદમ સરસ છૂટા છૂટા થશે। હવે આ રીતે બધું જ પાણી નિતારીને ચાળણીને આપણે સાઈડ ઉપર રાખીશું એટલે આપણા પૌવા સરસ પલળી પણ જશે અને બધા જ પૌવા છૂટા છૂટા બનીને તૈયાર થશે। હવે એક પેન લેશું અને તેમાં 2 થી 3 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું। તેલ ગરમ થઈ જાય એટલે તેમાં 1/4 કપ જેટલા કાચા સિંગદાણા ઉમેરીશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને આપણા સિંગદાણાનો હલકો કલર બદલાય અને એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તેને રોસ્ટ કરી લઈશું। થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આપણા બધા સિંગદાણાનો હલકો કલર બદલાઈ ગયો છે અને ક્રિસ્પી પણ થઈ ગયા છે। તો બધા સિંગદાણાને આપણે બાઉલમાં નીકાળી લઈશું। અને હવે એ જ તેલમાં અડધી ટીસ્પૂન રાઈ ઉમેરીશું અને રાઈને સરસ રીતે ફૂટવા દઈશું। રાઈ સારી રીતે ફૂટી જાય એટલે તેમાં અડધી ટીસ્પૂન જીરું ઉમેરીશું અને જીરાને પણ આપણે થોડીવાર માટે ફૂટવા દઈશું। જીરું એકદમ સરસ રીતે ફૂટી જાય એટલે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું। 6 થી 7 મીઠા લીમડાના પાન ઉમેરીશું। અને હવે અહીંયા મેં 3 મીડિયમ સાઇઝના બટેકાના આ રીતે નાના નાના ટુકડા કરીને તૈયાર કરી લીધા હતા, તો તેને પણ ઉમેરી દઈશું। મિક્સ કરીશું એકદમ સારી રીતે। તો અહીંયા તમે કાચા બટેકાની જગ્યાએ બાફેલા બટેકાનો ઉપયોગ પણ કરી શકો છો। તો બધા જ બટેકાને આપણે તેલ સાથે સારી રીતે મિક્સ કરીશું। તો અત્યારે આપણે કોઈ જાતના મસાલા નથી ઉમેરવાના। આ જ રીતે આપણે તેને 1 મિનિટ માટે પહેલા તેલમાં સાતળી લઈશું અને હવે તેને ઢાંકીને 3 મિનિટ માટે કૂક કરી લઈશું। તો લગભગ 3 મિનિટ જેવું થઈ જાય એટલે આપણે બટેકાને એકવાર સારી રીતે મિક્સ કરીને ચેક કરીશું। તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા બટેકા હજી થોડા કાચા છે, તો ફરીથી તેને ઢાંકીને 1 મિનિટ માટે થવા દઈશું। અને ફરીથી 1 મિનિટ જેવું થઈ જાય એટલે આપણે બટેકાને એકવાર સારી રીતે મિક્સ કરીને ચેક કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો આપણા બટેકા એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે। તો આ રીતે આપણે કોઈ પણ જાતના મસાલા ઉમેર્યા વગર પહેલા બટેકાને સાતળી લઈશું એટલે આપણા બટેકા એકદમ ઝડપથી કૂક થઈ જશે। હવે તેમાં 2 તીખા હોય તેવા કટ કરેલા લીલા મરચાં ઉમેરીશું। તો આ બટેકા પૌવામાં આપણે લાલ મરચું પાવડરનો ઉપયોગ નથી કરવાના, એટલે મરચાં થોડાક તીખા હોય તેવા જ લેવાના। એક મીડિયમ સાઇઝની ઝીણી કટ કરેલી ડુંગળી ઉમેરી દઈશું। મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે। તો અહીંયા આપણે ડુંગળીનો વધારે પડતો બ્રાઉન કલર નથી કરવાનો, હલકો કલર ટ્રાન્સપરન્ટ થાય અને તેની હલકી કચાશ દૂર થાય ત્યાં સુધી તેને સાતળીશું। તો આ રીતે ઝીણી કટ કરેલી ડુંગળી ઉમેરવાથી બટેટા પૌવાનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે, પણ જો તમે ડુંગળી ના ખાતા હોય તો ડુંગળીને સ્કીપ પણ કરી શકો છો। હવે ઉપરથી આપણે ડુંગળી અને બટેટાના ભાગનું મીઠું ઉમેરી દઈશું। મિક્સ કરી દઈશું અને ફરીથી 1 મિનિટ માટે બંને વસ્તુને આપણે સાતળીશું। તો અહીંયા આપણા બટેટા અને ડુંગળી એકદમ સરસ રીતે સતળાઈ ગયા છે। તો હવે આપણે જે પૌવાને પલાળીને તૈયાર કર્યા હતા તે બધા જ પૌવા પેનમાં ઉમેરી દઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો આપણા બધા જ પૌવા એકદમ સરસ રીતે ફૂલી પણ ગયા છે અને બધા જ પૌવા એકદમ છૂટા છૂટા થયા છે। હવે ઉપરથી અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું, અડધી ટીસ્પૂન ધાણા પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। તો અહીંયા મીઠું આપણે ફક્ત પૌવાના ભાગનું જ ઉમેરીશું। બટેકામાં અને ડુંગળીમાં આપણે ઓલરેડી પહેલાથી મીઠું ઉમેરી દીધું હતું। અને હવે આપણા પૌવાને ખાટા મીઠા બનાવવા માટે તેમાં 1 ટેબલસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું અને અડધા લીંબુનો રસ ઉમેરીશું। અને હવે આપણે લાસ્ટમાં જે સિંગદાણાને રોસ્ટ કરીને તૈયાર કર્યા હતા તે બધા જ ઉમેરી દઈશું। અને હવે એકદમ હળવા હાથેથી આપણા બધા જ પૌવાને મસાલા અને બટાકાની સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। અને ખાસ તમારે મિક્સ કરતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે।
તો અહીંયા થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આપણા બધા જ મસાલાનું કોટિંગ પૌવા ઉપર એકદમ સરસ રીતે થઈ ગયું છે. તો હવે તેને ઢાંકીને આપણે 2 મિનિટ માટે ફરીથી થવા દઈશું અને 2 મિનિટ પછી ફરીથી આપણે ઢાંકણ હટાવીને એકવાર પૌવા બટેકાને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. ઉપરથી થોડાક ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરીશું, મિક્સ કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ છૂટા છૂટા અને ટેસ્ટી એવા આપણા આ બટેટા પૌવા બનીને તૈયાર થઈ ગયા છે. તો એકદમ ઝડપથી બની જતા આ બટેટા પૌવાને તમે સવારે ભાગદોડમાં પણ એકદમ ઝડપથી બનાવીને તૈયાર કરી શકો છો. તો હવે ગરમા ગરમ બટેટા પૌવાને આપણે સર્વિંગ પ્લેટમાં નીકાળી લઈશું. તો તમે ક્યારે આ રીતે એકદમ છૂટા છૂટા બટેટા પૌવા ના બનાવ્યા હોય તો એકવાર આ રીતે બટેટા પૌવાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને ઉપરથી આપણે થોડીક સેવ અને દાડમના દાણા નાખીશું એટલે ખાવામાં બહુ ટેસ્ટી એવા લાગશે. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.